Welcome back once again. I'm your Darshan and welcome to my little kitchen. That is Darshan's little kitchen. ફ્રેન્ડ્સ, આજે વન્સ અગેન આપણે એક જ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ રેસીપી લઈને આવ્યા છીએ. સૌની ફેવરિટ એવી આલુ બોંડા અથવા આલુ વડા, એ બી નો ઓનિયન નો ગાર્લિક અને સ્ટ્રીટ સ્ટાઇલ. જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કેટલા ઇન્ટરેસ્ટિંગ છે આ. તો ચલો હવે બીજું આપણે ડિસ્કસ કરતા પહેલા આખી રેસીપી જોઈએ. સો ફ્રેન્ડ્સ, આલુ બોંડા બનાવવા માટે ઓબ્વિયસલી આપણે બટેકા જોશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બટેકા બાફી લીધેલા છે. પણ બહુ તમારી એક વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે કે બટેકા આપણા જ્યારે ભીના ના હોય, તમે થોડા ડ્રાય બાફશો એને. તો આવી રીતે ફ્રેન્ડ્સ આપણે વ્યવસ્થિત રીતે આપણા પોટેટોસ બધા મેશ કરી લઈશું. એકદમ રબડી બી ના થઈ જાય ફ્રેન્ડ્સ, એ ધ્યાન રાખજો. થોડા આખા ખસે તો ખરેખર મજા આવશે. તો આઈ થિંક આ સ્ટેજ સુધી હું કરી લઉં છું. અને તમને લાઈક આઈ સેડ બિફોર કે આપણા પોટેટોસને એવી રીતે તમે બાફજો કે એકદમ હાવ રબડી જેવા ના થઈ જાય, પાણીવાળા નહીં, થોડા આવી રીતના ડ્રાય. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં અહીંયા મેં કઢાઈ લીધેલી છે, એની અંદર તેલ મૂક્યું છે. આપણે ઉપરનો પહેલાં વઘાર રેડી કરવાનો છે. તો તેલ લીધેલું છે. હવે એમાં સારી એવી ક્વોન્ટિટીમાં હું રાઈ એડ કરીશ. મને પર્સનલી રાઈનો થી ભાવે છે. થોડી હિંગ, જો હિંગ તમે ના ખાતા હોય તો તમે અવોઇડ કરી શકો છો. સૂકા મરચાં, ઓકે, ટેસ્ટ બહુ મસ્ત આવશે ફ્રેન્ડ્સ એનાથી બી. હવે મારા ઘરનો જ જે ઉગાડેલો એકદમ જો ફ્રેશ લીમડો છે. લીમડો બી હેલ્થ માટે ખૂબ જ સારો હોય છે. હું થોડો એક્સ્ટ્રા ક્વોન્ટિટીમાં એડ કરું છું ફ્રેન્ડ્સ. અને ત્યાં સુધી બધું આવી રીતે સરસ મિક્સ કરી લઈશું આપણે ફ્રેન્ડ્સ. અને હવે થોડો આપણે મસાલા એડ કરીશું. તો આદુ અને ગ્રીન ચીલી પેસ્ટ અથવા ગ્રીન ચીલી તમે એડ કરી શકો છો. અને હળદર, અને પાછું હવે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. બળી ના જાય ફ્રેન્ડ્સ, આપણે ધ્યાન રાખવાનું. જો અત્યારથી એટલે સુગંધ એની એકદમ જ મસ્ત આવવા માંડી છે. તો આ રીતના આપણો વઘાર હવે રેડી થઈ ગયો છે જો. અને ફ્રેન્ડ્સ, થોડું હું આમાં મીઠું એડ કરું છું. તો હવે આપણો મસાલો રેડી છે. અને મિત્રો, એ ગરમા ગરમ જે આપણો જે મસાલો રેડી કર્યો એ આપણા બાફેલા બટેકા હતા, એમાં જ આપણે એડ કરી દઈએ છીએ. તો બસ હવે આપણે બધું આ જે મસાલો છે આપણો મિક્સ કરી લઈશું. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો કે આપણું હવે અંદરનું જે ફિલિંગ્સ છે એ રેડી છે. બસ હવે આપણે ઉપર કોથમીર એડ કરીશું. અને તમે આ સ્ટેજ ઉપર ટેસ્ટ બી કરી લેજો કે અંદર સોલ્ટ, તમારી તીખાશ એ તમારી એક્સપેક્ટેશન અનુસાર છે કે નહીં. હવે બોલ્સ વાળતા પહેલાં આપણે એમાં કોથમીર એડ કરી દઈશું. હું સારી એવી ક્વોન્ટિટીમાં નાખું છું કારણ કે મને બહુ પસંદ છે. તમે તમારી રીતે ઈચ્છા અનુસાર નાખી શકો છો. અને મિક્સ કરી લઈશું હવે. અને ફ્રેન્ડ્સ, હવે આપણે નાના નાના બોલ્સ વાળી લઈશું. ઘરે બનાવીએ છીએ ફ્રેન્ડ્સ, તો હું એવું વિશ કરું કે થોડા નાના આપણે બનાવીએ તો કઢાઈમાં બહુ તેલ બી ના નાખવું પડે ને તેલ ઝાઝું બગડે નહીં. તો હું નાના એકચ્યુઅલી આવી રીતના બોલ્સ બનાવું છું. તમે ઓબ્વિયસલી મોટા બી બનાવી શકો છો. તો જો આવી રીતના મેં લીંબુની સાઇઝના, લીંબુથી થોડા મોટા છે એ રીતના બનાવ્યા છે. તમે તમારી રીતે બનાવી લેજો. જોઈ શકો છો હવે આપણા બોલ્સ રેડી છે. તો હવે નેક્સ્ટ કામ એ આપણે કરવાનું છે કે હવે બેટર બનાવવાની છે. તો એ જોઈએ. સો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ચણાનો લોટ લીધેલો છે. પેકેટનો ચણાનો લોટ લીધેલો છે. ઓકે, હવે આપણે સૌથી પહેલાં એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. દરેકમાં આપણે મીઠું, આપણા બોલ્સમાં બી મીઠું છે, તો તમે આમાં જોઈને એવી રીતના મીઠું એડ કરજો. ઓકે, એકદમ નામની હળદર, ખાલી કલર માટે જ છે. બહુ નાખશો તો ફ્રેન્ડ્સ કાળું થઈ જશે ઉપરથી પછી, એટલે ઝાઝી ના નાખતા. સિમિલરલી રેડ ચીલી ન નાખો તો બી ચાલશે, પણ ઓવર ના નાખતા. અને એક વસ્તુ હું બીજી એડ કરું છું ફ્રેન્ડ્સ, એ છે અજમો. થોડા આવી રીતના હાથથી ક્રશ કરીને, કારણ કે ચણાનો લોટ છે એટલે એની સામે અજમો હોવો થોડો જરૂરી છે. ઓપ્શનલ છે, ન નાખવો હોય તો બી ચાલશે. ઓકે, હવે ફ્રેન્ડ્સ ધીમે ધીમે આપણે પાણી એડ કરતાં કરતાં આવી રીતના કોન્સ્ટન્ટ ચલાવતા બેટર બનાવીશું. સો ફ્રેન્ડ્સ, આ હું ફેટવાની પ્રોસેસ કરું છું એકચ્યુઅલી. જો હજી કંઈ સોડા કે આપણે તેલ નથી નાખેલું આમાં, પણ ફેટવાનો છે વ્યવસ્થિત રીતે. એકદમ તમારો જે આ લોટ છે આપણે જે કર્યો એ થોડો વ્હાઇટનેસ એમાં આવી જવી જોઈએ અને આપણે એર ઇન્કોર્પોરેટ કરવાની છે.
એકદમ થીક બી નથી ને થીન બી નથી, થોડું આમ એકદમ આમ જો લટપટું ટાઈપનું કહે ને જે એ રીતનું આપણે રાખવાનું છે બેટર. હવે ફ્રેન્ડ્સ આપણે આ મિક્સર છે એને થોડી વાર આપણે રેસ્ટ કરવા દઈશું. તો એટલીસ્ટ 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપીશું, પછી આગળ જોઈએ. સો ફ્રેન્ડ્સ આપણે આલુ બોંડા બનાવે છે, જો ચટણી ના સાથે હોય તો જરાય મજા નહીં આવે. તો આપણે એક સ્પેશિયલ ચટણી બનાવીશું આજે. તો આપણે અહીંયા કોથમીર લીધી છે, કોથમીરનો ત્રીજો ભાગ ફુદીનો છે, થોડા લીમડાના પત્તા છે. ફ્રેન્ડ્સ આ બહુ યુનિક વસ્તુ છે, તમે ખાસ નાખજો, મીઠો લીમડો હોય એ, મરચાં તમારી તીખાસ અનુસાર, અને હું થોડું આદું એડ કરીશ. મારી પાસે ચોપ કરેલું છે તો હું એડ કરું છું, તમે આખું આદું બી એડ કરી શકો છો. સો ફ્રેન્ડ્સ એકસાથે હું બધું મિક્સરમાં એડ કરી દઉં છું. અને ફ્રેન્ડ્સ સ્વાદ અનુસાર મીઠું. સો ફ્રેન્ડ્સ આપણે આ ચટણીની અંદર દહીં નાખીશું. ગ્રાઇન્ડ કરતી વખતે તમે થોડું પાણી બી એડ કરી શકો છો, અને હું દહીં બી એડ કરું છું સાથે સાથે, એટલે ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સો ફ્રેન્ડ્સ હવે 10 મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર રેસ્ટ કરી લીધેલો છે. હવે હું આ ખાવાનો સોડા છે, બેકિંગ સોડા હોય એ છે, તો જો એ એકદમ ચપટી જેવો એડ કરું છું ખાલી. ઓકે, અને એની ઉપર આપણે ગરમ તેલ એડ કરવાનું છે. મેક શ્યોર ગરમ તેલ, તમારું તેલ અત્યારે તમે મૂકી જ દેજો તળવા માટેનું. ઓકે, તેલ એડ કરી અને હવે આપણે વ્યવસ્થિત રીતે અગેન બીટ કરી દઈશું. જો આવી રીતે. સો ફ્રેન્ડ્સ હજી એકવાર તમે લાસ્ટ ટાઈમ બધું તમારું બેટર થોડું ચેક કરી લેજો કે બહુ થીક કે બહુ થીન નથી. ઓકે, તો હવે આપણે એમાં ડીપ કરીશું. આપણે જો તમે એક એક કરીને કરી શકો છો, એક સાથે કરી શકો છો, તમને જેમ ફાવટ હોય એમ તમે કરી શકો છો. તો આવી રીતે જો આપણે એક સ્પૂનથી કરીએ છીએ, જેથી હાથ બી ના બગડે આપણા. સો ફ્રેન્ડ્સ આવી રીતે આપણે એક પછી એક આપણે જો પાડી લઈશું. અને ગરમ તેલ છે તો તમે બી થોડા કેરફુલ રહેજો, અને જેટલી કેપેસિટી તમારી હોય આની કઢાઈની તમે એટલા જ એડ કરજો, બહુ ઓવર ક્રાઉડ ના કરશો. તો ફ્રેન્ડ્સ ખાસ મારે તમને કહેવાનું છે, એનું પણ ટેક્સચર તમે જુઓ, એ તમને એકદમ બહાર જે હતો એ ટાઈપનો આવે છે, એકદમ શાઇનિંગ આખી અલગ જ છે. એ રીઝન એ છે ફ્રેન્ડ્સ, મેં તમને ખબર છે ફેટથી વખતે કીધું હતું કે એકદમ તમે ફેટ જો સરખી રીતે, તો એ જ આ રીઝન છે કે તમારે ઘરમાં બનેલા આપણા આલુ બોંડા અને બહાર બનેલા આલુ બોંડાનો ડિફરન્સ હોય છે. અને ઘરે થોડા તેલ પી જાય છે, તમને હાથમાં તેલ બી આવે છે, જ્યારે આમાં એ ઇશ્યુ નહીં રહે. તો જો કેટલા સરસ લાગે છે. હેવ અ લુક એટ ધીસ ફ્રેન્ડ્સ. મારે ખરેખર હવે આગળ કંઈ ડિસ્ક્રિપ્શન આપવાની આમાં નીડ લાગતી નથી જરાય. સો ફ્રેન્ડ્સ આજે આપણે એક જ વિડીયોમાં 2 રેસીપી જોઈ. આલુ બોંડા ફ્રેન્ડ્સ, આ તમે ખરેખર તમે એકચ્યુઅલી ફરસાણ સાથે બી તમે એઝ અ ફરસાણ બી તમે લઈ શકો છો. જ્યારે મેઇન મીલ ઘરે બનાવતા હોય ત્યારે તમે ભજીયાની જગ્યાએ એકવાર આ ફ્રેન્ડ્સ તમે બનાવજો, બહુ જ ટેસ્ટી લાગશે. બાકી સવારે નાસ્તામાં અથવા સાંજે ચામાં તો આનો કોઈ જવાબ નથી ફ્રેન્ડ્સ. અને ખાસ જે આપણે ચટણી જે બતાવી છે એ બી તમે ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ હોપ તમને આ રેસીપી ગમી હોય. તમે પ્લીઝ તમારો કોઈ ક્વેશ્ચન હોય તો અમને જણાવજો. અમારી રેસીપી શેર કરજો બધા સાથે, અને લાઇકનું બટન છે ખાસ તમે દબાવજો. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. ગુડ બાય.